હેલો ફ્રેન્ડ્સ, પ્રવીણ આઈસ કિચન યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે। જય શ્રી કૃષ્ણ એન્ડ જય મુરલીધર। મિત્રો, આજે આપણે બનાવીએ છીએ આઈસક્રીમ। આઈસક્રીમ બનાવીએ પણ અલગ આઈસક્રીમ બનાવીએ છીએ। આપણે આજે વધેલી રોટલીનું આઈસક્રીમ બનાવીએ છીએ। તો વધેલી રોટલીનું આઈસક્રીમ બનાવવા માટે મેં આ 3 ઠંડી રોટલી લીધેલી છે। 3 રોટલી છે, આ મોટી છે એટલે 3 લીધી છે। આનાથી નાની હોય તો તમે 4 લ્યો તો પણ ચાલે। અને આ મેં 1.5 ગ્લાસ દૂધ લીધેલું છે। દૂધને પણ મેં ગરમ કરવા મૂકી દીધું છે। તો સૌથી પહેલાં આપણે આ રોટલીને પાવડર બનાવવાનો છે। અત્યારે કાળઝાળ ગરમી પડે છે અને ગરમીમાં આપણે કાંઈ ઠંડુ ઠંડુ ખાવાનું મન થાય તો ઠંડુ ખાવાનું મન થાય તો આપણે બધાની ઘરે રોટલી વધતી જ હોય છે। એટલે આપણે વધેલી રોટલીમાંથી આઈસક્રીમ બનાવી શકીએ છીએ। અને બહુ મસ્ત, તમે માટલા કુલ્ફીને પણ ટક્કર મારે એવી સરસ આ આપણું આઈસક્રીમ બને છે વધેલી રોટલીનું। આવી રીતે આપણે નાના આવી રીતે ટુકડા કરી નાખવાના છે આપણે રોટલીના। અને એમાં અમે 1 પાઉચ આવે 10 રૂપિયાનું માર્કેટમાં મળી જાય, એ મેં 1 પાઉચ લીધેલું છે, એ એમાં જવા દેશું। મેં આ દૂધ પાવડરનું 1 પાઉચ છે, માર્કેટમાં 10 રૂપિયાનું મળે, એ 1 પાઉચ આમાં મેં દૂધ પાવડરનું નાખેલું છે। અને થોડું આ 15 નંગ છે, મેં કાજુ 15 લીધેલા છે, એને પણ એમાં બધું જવા દેશું। અને આપણે આ ખાંડ લીધેલી છે, ખાંડ થોડી વધુ તમે તમારા ટેસ્ટ પ્રમાણે કરી શકો છો। એટલે તમે જેવું મીઠું ખાતા હોય આમ થાય, આ એવું થાય કે આ વસ્તુ ઠંડી થાય એટલે થોડી મોરી પડી જાય તો આપણે વધારે થોડીક ખાંડ વધારે નાખવાની। અને તો પણ આપણા ઘરે ઓછું મોરું મીઠું ખાતા હોય તો આપણે ઓછી ખાંડ નાખવાની, પણ ટેસ્ટ પ્રમાણે આપણે ખાંડ નાખી શકીએ છીએ। હવે આપણે આનો સરસ પાવડર બનાવી લેશું। મિત્રો, મેં આ સરસ પાવડર બનાવી લીધેલો છે। હવે આપણે આને આપણું દૂધ પણ એક સરસ ઉબાલ આવી ગયો છે। હવે એમાં આપણે આ પાવડરને જવા દેશું। હવે આને આપણે આવી રીતે ઉકાળવાનું છે। આપણું આ બધું દૂધ આપણો જે રોટલીનો પાવડર છે બધો પી જશે, એટલે સરસ ઘટ થતું જશે। આવી રીતે આપણે આને સ્ટર કરતા રહેવાનું છે। આ ઇલાયચી પાવડર હું એમાં નાખી દઉં છું। આવી રીતે આપણે આને સતત ચલાવતા રહેવાનું છે, ચારે બાજુથી આવી રીતે લેતું જવાનું છે। આવી રીતે આપણે આને ચલાવતા રહીશું। બહુ મસ્ત બની જાય આ આપણી વધેલી રોટલીનું આઈસક્રીમ। તમે કોઈને દેશો તો કોઈને વિશ્વાસ પણ નહીં આવે કે આ તમે વધેલી રોટલીનું આઈસક્રીમ બનાવેલું છે, એટલું મસ્ત બની જાય। બહુ મસ્ત બને આઈસક્રીમ। આવી રીતે આપણે આને હલાવતા રહેવાનું છે। મિત્રો, આવી રીતે ચલાવતા રહેશો એટલે ઘટ થતું જશે, વધારે ઠીક થવા માંડશે। હવે આમાં આપણે આ થોડી ફ્રેશ મલાઈ છે એ એમાં જવા દઈએ। અને આપણે ત્યાં અમૂલનું જે ક્રીમ આવે એ હાજર હોય તો તમે એ પણ નાખી શકો છો, પણ બધે હાજર ના હોય તો આપણે ઘરે જે વસ્તુ હોય એ આમાં નાખી દેવાની છે। આપણે ઘરે બધાની ઘરે આપણે મલાઈ તો હોય જ, એટલે મલાઈ નાખી દો તો પણ ચાલે। ફ્રેશ મલાઈ નાખવાની છે આપણે। ફરીથી પછી આપણે આવી રીતે ચલાવતા રહેવાનું છે। લો મીડિયમ ઉપર આપણે ચલાવતા રહેવાનું છે। આવી રીતે જ્યાં સુધી આપણે જે આ બેટર છે રોટલીનું એ જ્યાં સુધી કઢાઈ ના છોડવા માંડે ત્યાં સુધી આપણે આને સતત હલાવતા રહેવાનું છે। જ્યાં સુધી આ બધું આપણે આ દૂધ એ પી જશે ત્યાં સુધી ચલાવતા રહેવાનું છે।
આવી રીતે હલાવતા રહેશું. એકદમ ક્રીમી બેટર તૈયાર થઈ ગયું છે આપણું. અને આપણી આ પેન પણ છોડવા માંડ્યું છે. આવી રીતે સરસ બધું કરી લેવાનું છે. એટલે આ કન્ડિશનમાં આપણે આને બનાવવાનું છે. આવી રીતે ટેક્સચર તૈયાર થઈ જાય એટલે આપણે રેડી થઈ જાય આપણું બેટર આઈસ્ક્રીમનું. થોડું વધારે થીક થવા દેવાનું આવી રીતે. અને પેન પણ છોડવા માંડ્યું છે આપણું બેટર. તમે જોઈ શકો છો મિત્રો, મસ્ત તૈયાર થઈ ગયું છે આપણું બેટર. હવે મિત્રો આપણે ગેસ બંધ કરી દઈએ અને આપણે આ પેનને નીચે લઈ લેશું. હવે મિત્રો આને આવી રીતે ઠંડુ થવા દેશું. ઠંડુ થઈ જાય પછી આપણે આગળની પ્રોસિજર કરીશું. મિત્રો આપણે આ સરસ ઠંડુ થઈ ગયું છે. આપણે આઈસ્ક્રીમનું બેટર એકદમ ઠંડુ થઈ ગયું છે. હવે આપણે આને ફરીથી મિક્સરમાં જવા દેશું. આ જારમાં આપણે જવા દેશું અને મિક્સરમાં આપણે ફરીથી આને ગ્રાઇન્ડ કરી લેશું. હવે આમાં આને સરસ ક્રીમી બનાવવા માટે આપણે આ 1 કપ દૂધ લીધેલું છે એને પણ એમાં જવા દેશું. અને આને આવી રીતે ક્રશ કરી લેશું. બધું સરસ એકદમ મિક્સ કરી લેશું. મિત્રો હવે આપણે આ બ્લેન્ડરમાં કરી લઈએ. મિક્સર મારે વધારે વોટનું નથી, એટલે વધારે વોટનું તમારે હોય તો તમારે મિક્સરમાં થશે, નહીંતર પછી તમારે આ બ્લેન્ડરમાં આવી રીતે સરસ ક્રીમી કરી નાખવાનું છે. તો હવે આપણે આ બ્લેન્ડરથી સરસ ક્રીમી કરી લઈએ. મિત્રો આપણે આ મસ્ત તૈયાર થઈ ગયું છે, તમે જોઈ શકો છો. આવી રીતે આપણે આટલું સરસ કરવાનું છે. આને આવી રીતે બેટર બનાવવાનું છે આપણે આઈસ્ક્રીમનું. હવે આપણે આ કપમાં આને જમાડવાનું છે. આવી રીતે કપ ભરી લેશું બધા. આ બધા આપણે કપને આવી રીતે ભરી લેશું. મિત્રો આપણે આ બધા કપને આવી રીતે ભરી લીધા છે. થોડું આવી રીતે નીચે ઠપકારવાનું છે આપણે. આવી રીતે થોડા થોડા બધા, એટલે સરસ એકદમ મસ્ત થઈ જશે આવી રીતે. હવે આપણે આને એલ્યુમિનિયમ ફોઇલથી પેક કરી લેશું, જેથી આમાં ઉપર બરફ ના જામે અને આપણે આઈસ્ક્રીમ મસ્ત રેડી થઈ જાય. આવી રીતે બધામાં કરી લેશું. મટકા ગુલ્ફીને પણ આપણે આ ટક્કર મારી એવું સરસ મસ્ત આઈસ્ક્રીમ બની જશે. અને આપણે પાછું 10 થી 12 કલાક રાખવાનું છે. ઓવરનાઇટ રાખો તો પણ ચાલે. પછી તમે ખાશો આઈસ્ક્રીમ તો તમે વિચારી પણ નહીં શકો કે આપણે આ વધેલી રોટલીનું બનાવેલું છે એમ. તો રેડી થઈ ગયું છે આપણું પેક કપ બધા. તો હવે આને આપણે 10 થી 12 કલાક રાખવાનો છે. આપણે હવે આવી રીતે આને ફ્રીઝરમાં મૂકી દેશું. જેમાં આપણે બરફ જમાડીએ છીએ એમાં આપણે રાખી દેશું. મિત્રો મેં આને આખી રાત માટે રાખેલું હતું. તો હવે આપણે આને આ કાગળને દૂર કરી દેશું, એલ્યુમિનિયમ ફોઇલને. અને આવી રીતે આપણું આઈસ્ક્રીમ સરસ જામી ગયું છે આવી રીતે. હવે આપણે આ કપને આવી રીતે કાતરની મદદથી કાપી નાખીશું. આવી રીતે
આપણે આ આઈસ્ક્રીમને બહાર લઈ લેશું। મિત્રો આવી રીતે તમે આઈસ્ક્રીમ બનાવશો એટલે નાના બાળકો પણ ખાશે। અને આ આપણે ખાલી 10 રૂપિયાનું મેં જે મિલ્ક પાવડરનું પાઉચ આવે એ નાખેલું છે। આમાં કોઈ પણ ખર્ચો થતો નથી આપણે। અને આપણા છોકરાઓ ઘરનું આઈસ્ક્રીમ ખાય, બહારનું ખાય પણ નહીં, એટલું મસ્ત બને છે। કોઈ પણ વ્યક્તિ ખાય તો કોઈને પણ લાગે નહીં કે આ આપણે વધેલી રોટલીનું આઈસ્ક્રીમ બનાવેલું છે। એવી રીતે કોઈ પણ વ્યક્તિ ઓળખી પણ ના શકે કે આટલું મસ્ત આઈસ્ક્રીમ વધેલી રોટલીમાંથી બને છે। એવું આપણે આ આઈસ્ક્રીમના કપમાં આપણે આઈસ્ક્રીમને મૂકી દેશું। એવી રીતે બધું આઈસ્ક્રીમ આપણે બહાર લઈ લેશું। મિત્રો આપણે આ ક્રીમી આઈસ્ક્રીમ મસ્ત આઈસ્ક્રીમ આપણું થઈ ગયું છે। ક્રીમી આઈસ્ક્રીમ હાઈ ક્લાસ આઈસ્ક્રીમ આપણું બની ગયું છે। મિત્રો આપણે આવી રીતે આપણે ઘરે આઈસ્ક્રીમ બનાવી શકીએ છીએ। આપણે ઘરે બધાની ઘરે રોટલી તો વધતી જ હોય છે અને વધેલી રોટલીમાંથી આપણે એક ખાલી ખાંડ અને આપણે બહારથી જે મિલ્ક પાવડરનું પાઉચ લઈએ એ 10 રૂપિયાનું પાઉચ મેં ખાલી આમાં નાખેલું છે। એટલે આપણે આ 5 કપ આઈસ્ક્રીમ બન્યું છે। તો મિત્રો આવી રીતે તમે જરૂર ઘરેથી ટ્રાય કરજો। અને મારી મહેનત તમને કેવી લાગી અને મારા વિડીયો તમને સારા લાગતા હોય તો મિત્રો મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરજો, મને સપોર્ટ કરજો। મિત્રો લાઈક કરજો, શેર કરજો। ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે। ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર।